नमस्कार, न्यूज एट नाइन में हूँ छू अपनी साथे दानवी माली। समाचार में सौ प्रथम बात करीशु भीषण आग में छ लोकोना मौतनी। सूरतना सचिन जीआरडीसी में लागेली भीषण आग में छ लोकोना मौत निपजा छे। आगनी घटना में 30 कलाक बाद छ कामदारों मृतदेह बहार काढवामां आव्या छे। तो आग लागी ते समय मोटी संख्या में कामदारों कंपनी में काम करता हता। स्टोरेज टैंक में ब्लास्ट थता 27 कामदारों दाज्या हता। ज्यारे 7 कामदारों लापता थया हता। तो एक तरफ आग बुझावानी कामगीरी हती, त्यारे बीजी तरफ लापता कामदारों ने शोधवा एनडीआरएफ एफएसएल तथा पोलीसनी टीम कार्यरत हती। तो पुलिस टीम द्वारा सर्च की कामगिरी चाली रही थी, तेरे 30 कलाकनी भारे जहमत बाद 6 कामदारों मृतदेह बहार काढवामां आव्या छे। जरे एक कामदार की हजू पण शोध चाली रही छे। तो सचिन जीआईडीसी रोड नंबर 8 पर आवेली छे आ केमिकल कंपनी पुलिस ना उच्च अधिकारी साथे कलेक्टर और एफएसएल की मदद लेवाई रही है। तो काटमाळ वधु होवाथी स्टेबिलिटी रिपोर्ट बाद वधु कामगिरी हाथ धराशे। तेरे तमाम दाजेला कामदारों ने होस्पिटल खसेड़वामां आव्या छे। तो न्यूज 18 गुजराती पर एक्सक्लूसिव माहिती अमे आपने आपी रह्या छीए। सूरत में सचिन जीआईडीसी में जे आगनो बनाव बन्यो हतो, आगनी समग्र घटना में 6 लोकोना मौत निपजा छे। तो 6 लोकोना मौत निपजा छे, त्यारे 27 कामदारों दाज्या छे ने अन्य एक व्यक्तिनी शोधखोळ हजु पण चाली रही छे। स्टोरेज टैंक में ब्लास्ट थता 27 जेटला कामदारों दाज्या हता। 30 कलाक बाद भारे जहमत बाद आ तमाम लोको छे 6 लोको के जेओना मृतदेह मळी आव्या हता। तो हजु पण एक व्यक्ति की शोधखोळ चालू है। कंपनी ने एक कर्मचारी हजु पण लापता है, जेनी शोधखोळ एनडीआरएफ और एफएसएल की टीम कर रही है। तो सूरतना सचिन जीआईडीसी की आग में 6 लोकोना करुणो मौत निपजा है। तो स्टोरेज टैंक में ब्लास्ट थता 27 कामदारों दाज्या हता ने समग्र आगनो बनाव बन्यो हतो। लगभग 18 लोगों ने नानी मोटी इंजरीओ थयेली छे, सारवार हेठळ छे। हजु सुधी एनो रिपोर्ट कई मेळवी शकायो नथी, सारवार चाले छे। केमिकल फेक्टरी छे, जे प्रकारे आग लागी छे, आग केटली गंभीर कहेवाय हजु पण કંટ્રોલમાં નથી। આગ અત્યારે એમ તો કંટ્રોલમાં કહેવાય, પણ કુલિંગ પ્રક્રિયા કરવી પડે, કારણ કે કેમિકલ ફેક્ટરી હોય, આખા સ્ટ્રક્ચરમાં હીટિંગ થઈ ગયું હોય, એટલે સેફ્ટી પર્પઝ માટે આખું સ્ટ્રક્ચર કુલિંગ કરવું જરૂરી હોય છે, એ પ્રક્રિયા ચાલે છે। આજ સવારે અમે પોલીસ તથા એફએસએલ ફાયર સેફ્ટી બધાની સાથે રાખી જ્યારે સ્ટ્રક્ચર સ્ટેબલ થયું અને જઈ શકાય એવી સ્થિતિ થતાં સર્ચ કરતાં ટોટલ 7 જે મજૂરો કે કંપનીમાં કામ કરતા કારીગરો ગુમ હતા, એમાંથી 6 માનવ કંકાલ મળી આવેલા છે અને તેના પીએમ માટે એને સિવિલ હોસ્પિટલે રવાના કરેલા છે। એક માનવ કંકાલ હજુ મળેલ નથી, તેની શોધખોળ હજુ ચાલુ છે। तो सूरत में सचिन जीआईडीसी में आवेल एथर केमिकल कंपनी में आज भीषण आग लागी हती ने आगना समग्र ज घटना बनी हती, तेमा 6 लोकोना मौत निपजा हता। तो स्टोरेज टैंक में ब्लास्ट थवाना कारणे 27 लोको दाज्या पण हता ने 30 कलाक बाद 6 लोकोना मृतदेह मळी आव्या हता। ગઈકાલે જે બ્લાસ્ટ થયો હતો એમાં ટોટલ 27 જણને દાઝ્યા હતા, એમની તબિયત સારી છે। સર, આ ઘટનાને લઈને પોલીસ કયા પાસાઓને ધ્યાનમાં રાખી હવે તપાસ કરશે? પોલીસ અત્યારે જાણવા જોગ દાખલ કરી છે અને મૃત્યુ થયું છે એટલે એડી દાખલ કરી, હજુ તપાસ એફએસએલ ફોરેન્સિક એ બધી તપાસો થશે। પ્રાથમિક તપાસ પણ શું જાણવા મળ્યું? આ હજુ તપાસ ચાલે છે, તપાસ ચાલુ છે, હજુ તપાસ ચાલુ છે। તપાસ બે દિવસ થઈ ગયા, હજુ તપાસ હજુ તપાસ ચાલુ છે, જે થશે હું આપને જરૂર જણાવીશ। પ્રાથમિક તપાસ શું કરી રહ્યા છે સર? અત્યારે અમે ડેડ બોડી સર્ચ કરી રહ્યા છે, અત્યારે તપાસ એ ચાલી રહી છે। થેન્ક યુ। तो 30 कलाक बाद मृतदेह मळी आव्या छे, 6 लोकोना मृतदेह मळी आव्या छे, ज्यारे एक मानव कंकाल हजु पण तेनी शोधखोळ चाली रही छे। तो ब्लास्ट थतानी साथे 27 लोको दाज्या हता। एथर केमिकल के जेना कारणे आ तमाम लोको जे छे ते कंपनीमां दाज्या हता आगनी समग्र घटनानी अंदर। તો આ અંગે વધુ માહિતી મેળવીશું કીર્તેશ પાસેથી। કીર્તેશ, આજે સમગ્ર ઘટના બની હતી આગની, સૌપ્રથમ તો વાત એ છે કે આટલી મોટી કંપની છે, ફાયર સેફ્ટીને લઈને કેવા પ્રકારની સુવિધા હતી, કેવા પ્રકારની નહીં, કારણ કે એકાએક આગની જે ઘટના બની 27 લોકો દાઝ્યા છે, 6 લોકોના મોત થયા છે અને એક હજુ પણ લાપતા છે। કીર્તેશ, બિલકુલ
બિલકુલ સુરતના સચિનજી એડીસીમાં આવેલી અથલ કેમિકલ કંપનીની ઘોર બેદરકારી સામે આવી છે. ફાયર સેફટીના ભલે સાધનો હોય, આગ લાગ્યા બાદ કલાકો સુધી ફાયર વિભાગને જાણ કરવામાં નથી આવી. આગ બેકાબૂ થતાં ફાયર વિભાગને જાણ કરવામાં આવી. ફાયર વિભાગે 8 કલાક જેટલી ભારે જહેમતબાગ હાથ પર કાબૂ મેળવી લીધો છે. દ્રશ્ય સીધા જોઈ શકો છો, અત્યાર સુધીમાં 6 ગુમ થયેલા કર્મચારીઓના માનવ કંકાલ મળી આવ્યા છે અને હવે 7મો માનવ કંકાલ પણ મળી આવ્યો છે. દ્રશ્ય જોઈ શકાય છે, માનવ કંકાલને એમ્બ્યુલન્સમાં મૂકવામાં આવી રહ્યો છે અને તેને પીએમ માટે સુરતની નવી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી રહ્યો છે. ખાસ કરીને 27 જેટલા કર્મચારીઓ ઈજાગ્રસ્ત થયા હતા, તેમાંથી 4 થી 5 એવા કર્મચારીઓ છે જે 70 થી 100% દાજી ગયા છે, જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા છે. ત્યારબાદ કહી શકાય કે કેટલા કર્મચારીઓ કામ કરતા હતા, કેટલા મિસિંગ છે, આ તમામ વિગતો પોલીસ સુધી પહોંચતા 12 કલાક કરતાં વધુનો સમય કંપનીના સત્તાધીશોએ લગાડ્યો છે. કંપનીના સત્તાધીશો આ મામલે મગનું નામ મરી પાડવા તૈયાર નથી, પણ મોડી રાત્રે 7 લોકોના ગુમ થયાની ફરિયાદ સામે આવતાની સાથે તંત્ર દ્વારા કામગીરી શરૂ કરવામાં આવી હતી. સ્ટેબિલિટી રિપોર્ટ મંગાવવામાં આવ્યો હતો અને ત્યારબાદ ડેપ્યુટી કલેક્ટર હોય ડિઝાસ્ટર મેનેજમેન્ટ હોય, FSL હોય, તમામ અધિકારીઓની એક ટીમ તૈયાર કરવામાં આવી હતી અને વહેલી સવારે મિલમાં કેમિકલ કંપનીમાં સર્ચ શરૂ કરવામાં આવ્યું હતું, જેમાં 6 માનવ કંકાલ મળી આવ્યા હતા. એકની શોધખોળ ચાલુ હતું અને ગણતરીની મિનિટો પહેલાં 7મા કર્મચારીનું માનવ કંકાલ મળી આવ્યું છે અને સત્તાવાર રીતે 7 લોકોના મોત થયાની જાહેરાત તંત્ર દ્વારા કરવામાં આવી છે. આગ એ પ્રકારની હતી કે 7-7 લોકોના જીવ હોમાઈ ગયા છે. તંત્રની ચોક્કસ બેજવાબદારી છે. હવે જોવાનું એ રહ્યું કે કંપની ઉપર કયા પ્રકારના એક્શન તંત્ર દ્વારા લેવામાં આવે છે. જોકે આવી કોઈ પણ ઘટના હોય, સુરતના મેયર હોય, સત્તાધીશ હોય, નગરસેવકો હોય, તાત્કાલિક પ્રસિદ્ધિ મેળવવા ઘટના સ્થળે પહોંચતા હોય છે. પણ સચિન GIDC વિસ્તાર છે, 7 લોકોના મોત થઈ ગયા છે, પણ એક પણ અધિકારી સત્તાધીશો હજુ સુધી ફરક્યા નથી. જોઈ શકાય છે તમામ અધિકારીઓની ગાડીઓ અહીંયા જોવા મળી રહી છે. મામલતદાર હોય, ડિઝાસ્ટર મેનેજમેન્ટ હોય કે પછી FSLની ટીમ હોય, ખાસ કરીને NDRF ટીમની મદદ પણ અહીંયા માંગવામાં આવી હતી. કારણ કે જ્યારે કેમિકલ કંપનીમાં આગ લાગે છે, 1200 સેલ્સિયસ કરતાં વધુ તેની હીટ હોય છે, જેને લઈને જે સ્ટ્રક્ચર છે એ સ્ટ્રક્ચર અંદર લોકોને જવા લાયક રહેતું નથી. સતત 12 કલાક જે ગુમ હતા તેમના સંબંધીઓએ બૂમ પાડ્યા બાદ દર્શે જોઈ શકાય છે સીધા કે 7મું કંકાલ છે તેને એમ્બ્યુલન્સમાં મૂકવાની કામગીરી ચાલી રહી છે. જે રીતે આગની ઘટનામાં 1-2 નહીં પણ 7 લોકોના મતની સત્તાવાર જાહેરાત થઈ ચૂકી છે. ઈજાગ્રસ્તોમાં 5 લોકોની હાલત નાજુક છે, તેઓ પણ જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા છે. ગમે ત્યારે તેમના મોતના સમાચાર મળે ચોક્કસ 29 તારીખ સુરત માટે કાળ બની હતી અને જે કેમિકલ કંપનીમાં આગ લાગી હતી, 7-7 લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે. અહીંયા એક પણ વ્યક્તિનો મૃતદેહ નથી મળ્યો, તમામના માનવ કંકાલ મળ્યા છે. ચોક્કસ તમામ લોકોના નામ છે પણ તેમની ઓળખ થઈ નથી. તેમના સગા સંબંધીઓને સુરતના PM રૂમ ખાતે બોલાવવામાં આવ્યા છે અને હવે મેડિકલ રિપોર્ટ બાદ કોનું કંકાલ છે તે સામે આવશે. પણ ચોક્કસ મિલના સત્તાધીશો, કેમિકલ કંપનીના સત્તાધીશોની બેદરકારીને લઈને 7 લોકોએ પોતાના જીવ ગુમાવવાની વારી આવી છે. ચોક્કસ કીર્તેશ, સાથે આટલી મોટી ઘટના બની ગઈ છે તેમ છતાં પણ હજુ સુધી આપે કહ્યું તેમ કોઈ પણ સત્તાધીશનો, કોઈ પણ જે તંત્રનો વ્યક્તિ છે તે હજુ સુધી ઘટનાસ્થળે નથી પહોંચ્યું, તો પોલીસ કેવા પ્રકારની કામગીરી કરી રહી છે? એક બાજુ કંપનીની ઘોર બેદરકારી, બીજી બાજુ કોઈ પણ તંત્રનો વ્યક્તિ નથી આવ્યું ત્યાં. બિલકુલ, પોલીસે જાણ કર્યા બાદ કહી શકાય કે કલેક્ટર મોડી રાત્રે આ કંપનીની વિઝિટ માટે આવેલા, અત્યારે ડેપ્યુટી કલેક્ટર, ડિઝાસ્ટર મેનેજમેન્ટના મામલતદાર હોય, આ વિસ્તારના મામલતદાર હોય, FSLની ટીમ હોય અને પોલીસના DCP લેવલ અધિકારીઓ અહીંયા સર્ચની કામગીરીમાં જોડાયા છે. પણ સામાન્ય આગ લાગે છે ત્યારે સુરતના નગરસેવકો હોય, મેયર હોય, સત્તાધીશો હોય તાત્કાલિક દોડી જાય છે લોકોને આશ્વાસન આપવા માટે. પણ અહીંયા 7-7 લોકોના મોત થયા છે, આશ્વાસન આપવા માટે એક પણ વ્યક્તિ નથી આવ્યા. ખાસ કરીને નોટિફાઈડ એરિયા છે, નોટિફાઈડ એરિયાના અધિકારીઓ હોય, GIDCના પ્રમુખ હોય, આમાંથી પણ કોઈ વ્યક્તિ અહીંયા ફરક્યું નથી. માત્ર હલકી પ્રસિદ્ધિ મેળવવાની હોય ત્યાં તમામ લોકો પહોંચી જતા હોય, પણ પ્રસિદ્ધિ મેળવવા પણ અહીંયા કોઈ આવવા તૈયાર નથી. કારણ કે કેમિકલ કંપની છે જે મોટા કંપની છે, જે સીધી સરકાર સાથે વાત કરતી હોય છે, આવા લોકોને ગણતી નથી. અહીંયાથી કોઈ પણ જાતનો આર્થિક ફાયદો થતો નથી, તેને લઈને 27 દિવસો ફરક્યા નથી. જે લોકો મહિલા છે તે સામાન્ય કામ કરતા મજૂરો છે, એટલે કે આશ્વાસન આપવા સુધા નથી આવ્યા. ચોક્કસ તંત્રની બેજવાબદારી છે. ફાયર સેફટી હોવા છતાં પણ આટલી મોટી આગ લાગી અને આગ કંટ્રોલ, જોકે કેમિકલ કંપનીમાં આગ
ને કંટ્રોલ કરવા માટે અલગ અલગ પ્રકારના કેમિકલો રાખવામાં આવતા હોય, પણ અહીંયા તમામ વસ્તુની ઉણપ હોવાને લઈ આગ પર કાબૂ મેળવતા સુરત ફાયર વિભાગને 8 કલાક કરતા વધુનો સમય લાગ્યો હતો. સૌથી મહત્વની વાત છે કે નોટિફાઇડ એરિયાનું ફાયર બ્રિગેડ, સુરતનું ફાયર બ્રિગેડ અને હજીરા વિસ્તારના જે કેમિકલમાં આગ ઓલવા માટે જાણીતા છે એવા કંપનીઓના ફાયર બ્રિગેડની મદદથી 8 કલાક બાદ આગને કાબૂમાં લેવામાં આવ્યો છે. 12 કલાક બાદ જી ચોક્કસ કીર્તેશ જોડાઈ સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તમામ જે આગની ઘટના બની હતી જેમાં 7 લોકોના મોત નિપજ્યા છે, સાથે જ 27 લોકો દાઝ્યા છે. અને હવે વાત કરીશું 5 લોકોના શંકાસ્પદ મોતની. ખેડામાં 5 વ્યક્તિના મોતને લઈ ચર્ચા તેજ બની છે. એક સાથે 5 લોકોના મોતને લઈ અનેક તર્ક વિતર્ક ચાલી રહ્યા છે. તો 2 દિવસમાં બેલોદરા અને બગડુ ગામમાં 5 લોકોના શંકાસ્પદ રીતે મોત નિપજ્યા છે, જેના કારણે સમગ્ર પંથકમાં ચકચાર મચી ગઈ છે. તો ખેડા જિલ્લાની સમગ્ર પોલીસ દોડતી થઈ ગઈ છે. SOG LCB નડિયાદ રૂરલ પોલીસે સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે. તો મૃતક વ્યક્તિના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સિવિલ હોસ્પિટલ ખસેડાયો છે. આ તરફ પોસ્ટમોર્ટમ કર્યા બાદ સમગ્ર હકીકત બહાર આવશે. મૃતકના પરિવારજનોનો દાવો છે કે મૃતક જ્યારે ઘરે પહોંચ્યા ત્યારે માથામાં દુખાવાની ફરિયાદ કરી હતી, જે બાદ તેમને પરસેવો વળ્યો હતો અને મોઢામાંથી ફીણ આવવા લાગ્યું હતું, જેને લઈને તેમને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ત્યારે પહેલા ખાનગી દવાખાને લઈ ગયા, તો ત્યાંથી તબીબે સિવિલ હોસ્પિટલમાં લઈ જવા જણાવ્યું હતું. તો સિવિલ હોસ્પિટલમાં તબીબે તેમને મૃત જાહેર કર્યા હતા. નડિયાદના બિલોદરા અને બગડુ ગામમાં 5 વ્યક્તિના શંકાસ્પદ રીતે મોત નિપજ્યા છે. 5 વ્યક્તિના એકાએક શંકાસ્પદ રીતે મોત નિપજ્યા છે. તો આંગે વધુ વાત કરી મળશે તમારા સંવાદદાતા ઉમંગ જોડાયા છે, તેમની પાસેથી વધુ વિગત મેળવીશું. ઉમંગ, અત્યારે હાલ સમગ્ર ઘટના બહાર આવી રહી છે, 5 લોકોના શંકાસ્પદ મોત નિપજ્યા છે, સાથે એક સિરપ છે તેને લઈને પણ કેટલીક વાતો સામે આવી રહી છે. શું એ સિરપ પીવાના કારણે આ તમામ જે લોકો છે તેઓ મોતને ભેટ્યા છે? ચોક્કસ થી દાનવી વાત કરવામાં આવે તો જે પ્રકારે 2 દિવસની અંદર 5 લોકોના શંકાસ્પદ મોતની વાત સામે આવી હતી, લોકોના અનેક તર્ક વિતર્કો પણ સામે આવ્યા હતા કે સિરપ પીવાના કારણે મોત થયું છે, પરંતુ જિલ્લા આરોગ્ય શાખા અને પોલીસ દ્વારા આ વાતને નકારાત્મક કરવામાં આવતી, અફવા ગણવામાં આવતી હતી. ત્યારે આજે બિલોદરાની અંદર આજે બિલોદરા ગામનો બસ સ્ટેન્ડ પાસે ત્યાં સિરપનો જે જથ્થો મળી આવે છે, જે દ્રશ્યની અંદર જે બોટલ બતાવી રહ્યો છું, જે આયુર્વેદિક છે તે મેડ સેવા આયુર્વેદિક બોટલ નામની આ સિરપનો ખાલી બોટલનો જથ્થો મળી આવ્યો છે મોટી માત્રાની અંદર. હજુ સુધી આ જે જથ્થો છે તે સ્પષ્ટપણે કહી રહ્યું છે કે કદાચ આજે મોત થયા છે તેની પાછળનું કારણ આ સિરપ પણ હોઈ શકે છે. મહત્વની વાત કરવામાં આવે તો જે 4 લોકોના જે મોત થયા હતા તે લોકોના કોઈ પણ પ્રકારનું પોસ્ટમોર્ટમ કરવામાં નહોતું આવ્યું, માત્ર અંતિમ સંસ્કાર ડાયરેક્ટ કરી દેવામાં હતા. બાકી એ વ્યક્તિ જયારે જે ગઈકાલે જે સારવાર દરમિયાન મોત થયું છે તેને અત્યારે પોસ્ટમોર્ટમ માટે અમદાવાદ રિફેર કરવાની પણ વાત સામે આવી રહી છે. પરંતુ સવાલ હવે પોલીસ પર ઉભા થઈ રહ્યા છે કે આજે ઘટનાના 24 કલાક જેટલો સમય થઈ ગયો છે, પરંતુ પોલીસ દ્વારા હજુ સુધી આ સમગ્ર મામલે એક જ વાતનું રટણ કરવામાં આવે છે કે આ સમગ્ર મામલો કોઈ કારણસર કોઈ સિરપના કારણે નથી થયો તેવું જણાવવામાં આવ્યું છે. એટલે અનેક સવાલો પોલીસ પર ઉભા થઈ રહ્યા છે. મહત્વની વાત કરવા તો જે જથ્થો ઝડપાઈ આવ્યો છે તે જથ્થો તમામે તમામ ખાલી બોટલો છે, એટલે કદાચ કાર્યવાહી નથી કરવામાં આવી. આ એક વ્યક્તિ કે જેની સારવાર દરમિયાન મોત નિપજીને ત્યારે કાર્યવાહી કરવામાં આવે છે, તેમ છતાં પોલીસ હજુ પણ નકારી રહી છે. ઉમંગ જી ચોક્કસ થી વાત કરવામાં આવે તો ગઈકાલે એક વ્યક્તિને નડિયાદની ખાનગી હોસ્પિટલમાં ક્રિટિકલ કેસમાં દાખલ કરવામાં આવ્યો હતો અને તે દર્દીનું સારવાર દરમિયાન ગત રાત્રે મોત થયું હતું. તેનું પોસ્ટમોર્ટમ માટે નડિયાદની સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યું હતું. ત્યાંથી અત્યારે જે સૂત્રો તરફથી માહિતી મળી છે તેનું પોસ્ટમોર્ટમ કરવા માટે અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં રેફર કરવામાં આવ્યું છે. અત્યાર સુધીમાં પોલીસ કે આરોગ્ય શાખા તરફથી કોઈ પણ ઓફિશિયલ સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું નથી. ગ્રામજનોનું એક જ રટન છે કે આ લોકો કોઈ સિરપ પી દેતી એના કારણે આ ઘટના બની છે. પરિવારજનો જણાવી રહ્યા છે કે તેઓ ઘરે આવ્યા હતા, તેઓને માથામાં દુખાવો થયો હતો અને પરસો થતા તેઓ અંતે મોત નીપજ્યું હતું, પરંતુ હજુ સુધી કોઈ પણ પ્રકારની સત્તાવાર વાત સામે આવી નથી. હવે આજે જે વ્યક્તિ જે મૃતક છે તેનું પોસ્ટમોર્ટમ બાદ સમગ્ર મામલે સત્ય હકીકત બહાર આવશે તેમ લાગી રહ્યું છે. જી દાનવી ચોક્કસ ઉમંગ જોડાઈ સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. પોસ્ટમોર્ટમ બાદ જ યોગ્ય હકીકત જે છે તે સામે આવશે કે કેવી રીતે આ 5 લોકોના શંકાસ્પદ મોત જે છે તે નિપજ્યા છે.
એટલે કે મોત પાછળનું કારણ શું છે તે પછી સામે આવશે પોસ્ટમોર્ટમ બાદ, પરંતુ હાલ જે છે તે ક્યાંક આરોગ્ય વિભાગ અને પોલીસ જે છે તે પોતાની યોગ્ય કાર્યવાહી ન કરી રહી હોય તેવું પણ ક્યાંક લાગી રહ્યું છે. તો આ સાથે બુલેટિનનો આ સમય છે વિરામનો, તે પહેલા એક નજર ટોપ 3 હેડલાઇન્સ પર. આજે રાજ્યમાં માવઠાનું સંકટ, દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં પડી શકે છે વરસાદ. ખેડામાં 5 વ્યક્તિના શંકાસ્પદ મોત, એક સાથે 5 લોકોના મોતથી લોકોમાં ભયનો માહોલ. અમદાવાદમાં ભ્રષ્ટાચારી ટ્રાફિક પોલીસ કર્મી અને ટીઆરપી જવાનો પર કસાશે સકંજો, ખાનગી રાહે થશે તપાસ. દર્શકો માટે રાજ્યના ખેડૂતો ફરી સાવધાન થઈ જજો, ફરી આવી રહ્યું છે ખતરનાક અને ભૂક્કા બોલાવી દે તેવું માવઠું. ફરી આકાશી આફત ખેડૂતોની રહી સહી મહેનત ધોઈ નાખશે, ફરી માવઠા મહામુસીબત લાવશે. 1-2 ઇંચ નહીં પરંતુ ફરી 3-3 ઇંચ વરસાદની આશંકા છે. ગુજરાતના ખેડૂતોના જાણે નસીબ ફૂટ્યા હોય તે રીતે આફત પર આફત આવી રહી. હવામાન વિભાગે ખેડૂતોની ચિંતા વધારનારી આગાહી કરી. આ વર્ષે તો માવઠું ખેડૂતોનો પીછો છોડવાનું નથી. હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી 2 દિવસ રાજ્યમાં માવઠાની આશંકા છે. મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં માવઠું ત્રાટકશે. દાહોદ, નર્મદામાં થઈ શકે છે કમોસમી વરસાદ. છોટાઉદેપુર, તાપી, ડાંગ, વલસાડ, નવસારી તમામ જગ્યાએ માવઠું કહેર મચાવશે. અનેક વિસ્તારમાં 3-3 ઇંચ વરસાદની આશંકા છે. તો અંબાલાલ પટેલે પણ ખેડૂતોને સાવધાન રહેવા માટે અપીલ કરી છે. અંબાલાલ પટેલે ખૂંખાર માવઠાની આગાહી કરી છે. અંબાલાલના મત મુજબ કરા સાથે માવઠું આવશે. 2-4 ડિસેમ્બરે આવશે પશ્ચિમી વિક્ષેપો. એક પછી એક પશ્ચિમી વિક્ષેપો આવશે. 2-16 ડિસેમ્બર સુધી દક્ષિણ ભારતમાં ભારે વરસાદની આગાહી છે. 2-4 ડિસેમ્બરમાં બંગાળના ઉપસાગરમાં ભારે ચક્રવાત થશે. 8 ડિસેમ્બર સુધી ચક્રવાતનું જોર રહેશે. ચક્રવાતને કારણે દક્ષિણ પૂર્વીય ભાગોમાં વરસાદ થશે. ભારે પવન અને કરા સાથે વરસાદ પડતા ખેડૂતોના પાકનું કચ્છરકાંડ નીકળી જશે. માવઠાની સાથે ગુજરાતમાં પણ વાવાઝોડાની ઘાત પર છે. ગુજરાતમાં ફરી માવઠું કરાવી શકે છે વાવાઝોડું. બંગાળની ખાડીમાં બનશે ખૂંખાર વાવાઝોડું. દરિયાકાંઠા વિસ્તારને ધમરોળશે વાવાઝોડું. બિગ જોમ નામના વાવાઝોડાથી ખેડૂતોની હાલત ખરાબ થશે. આ રીતે ખૂંખાર વાવાઝોડા અને માવઠાની અસરથી ખેડૂતોના હાલ બેહાલ થઈ જશે. માવઠાના માર બાદ હવે ઠંડીના ઠાર માટે થઈ જાવ તૈયાર. રાજ્યમાં માવઠાએ કહેર વર્તાવ્યા બાદ ઠંડીનું આક્રમણ વધી ગયું છે. મોટાભાગના શહેરમાં ઠંડીનું જોર વધતા લોકો ગરમ વસ્ત્રોમાં પુરાવા મજબૂર થઈ ગયા છે. કાતલ ઠંડીનો દોર શરૂ થઈ જતા મોટાભાગના શહેરમાં તાપમાનનો પારો 20 ડિગ્રીની નીચે ઉતરી ગયો છે. માવઠાના માર બાદ હવે કાતલ ઠંડીએ કહેર વર્તાવવાનું શરૂ કરી દીધું છે. લઘુત્તમ તાપમાનમાં 1-2 ડિગ્રીનો ઘટાડો થયો છે. વહેલી સવારે ધુમ્મસના કારણે વિઝિબિલિટી ઘટી છે. આખો દિવસ લોકોને ગરમ કપડાં પહેરવાની ફરજ પડી રહી છે. ઠંડીનું ટોર્ચર એવું વધ્યું છે કે લોકો ઘરની બહાર નીકળતા પણ થરથર ધ્રુજી રહ્યા છે. હજુ તો ઠંડીની શરૂઆત છે. હજુ ગાત્રો થઈ જાવતી ઠંડી માટે ઠરવા તૈયાર રહેવું પડશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે ભેજવાળા પવનો પશ્ચિમી વિક્ષેપો સાથે મર્જ થશે, જેથી રાજ્યમાં વાદળવાયુ વાતાવરણ રહેશે. ઉત્તરના પર્વતીય પ્રદેશમાં ભારે હિમવર્ષા થશે. 2-16 ડિસેમ્બરમાં પશ્ચિમી વિક્ષેપો આવશે. 19-22 ડિસેમ્બરમાં વધુ એક પશ્ચિમી વિક્ષેપ આવે છે. ઉત્તરના પર્વતીય પ્રદેશમાં ભારે હિમવર્ષા થશે, જેની અસરે રાજ્યમાં ગાત્રો થીજાવતી ઠંડી પડશે. 9-16 ડિસેમ્બરમાં ગાત્રો થીજાવતી ઠંડી પડશે. ઠંડીનું જોર વધતા કૃષિ પાકોને ફાયદો થશે. ઘઉં સહિતના રવિ પાકોમાં ફાયદો થશે. રાયડા અને સરસવાના પાકને અલ્નિનોની અસર સાનુકૂળ રહેશે. સુરેન્દ્રનગરમાં ધાંગધ્રા અમદાવાદ હાઈવે પર પેટ્રોલના ટેન્કરમાં આગ લાગી. અમદાવાદથી ગાંધીધામ તરફ જતા ટેન્કરમાં કલ્પના 4 રસ્તા પાસે આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો. જોતજોતામાં તો આખો ટ્રક ભડભડ સળગી ઉઠ્યો હતો. ટ્રકની પાછળના ભાગથી શરૂ કરી આગ આગળ કેબિન સુધી પહોંચી હતી. આગે વિકરાળ બનતા તુરંત ફાયર વિભાગને જાણ કરી. ફાયરની ટીમે તાત્કાલિક આગ પર કાબૂ મેળવ્યો. આગની ઘટનામાં ટેન્કર ચાલકનો આબાદ બચાવ થતાં મોટી દુર્ઘટના ટળી. આ બાજુ અરવલ્લીમાં પણ ધ બર્નિંગ કારના દ્રશ્યો જોવા મળ્યા. અરવલ્લીના મેઘરજમાં બસ સ્ટેશન પાસે કાર ઊભી હતી ત્યારે અચાનક જ કારમાં આગ લાગી. કારમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો. આગ લાગતા કાર બળીને ખાક થઈ ગઈ.
કાર આખી બળીને ખાક થઈ હતી। સુરતના સચિન જીઆઈડીસી વિસ્તારમાં આવેલી કેમિકલ બનાવતી એથર ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ કંપનીમાં ભયંકર આગ લાગી હતી। સ્ટોરેજ ટેન્કમાં લીકેજ બાદ આગ લાગતા બ્લાસ્ટ થયો હતો, જેથી આસપાસમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો। અંદર કામ કરતા મજૂરોએ અડધી રાત્રે બચાવની બૂમો પાડી। ઘટનાની જાણ થતાં 10થી વધુ ફાયર બ્રિગેડની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી આગ પર કાબૂ મેળવવા પ્રયાસ આદર્યા હતા, જેમાં 7 કલાકના અંતે આગ પર કાબૂ મેળવાયો। નાની મોટી રીતે દાઝેલા 24 કામદારો પૈકી 3ની હાલત ગંભીર હોવાથી તેમને સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા। આગ લગભગ 500 મીટરના વિસ્તારમાં પ્રસરી ગઈ હતી। કેમિકલ ટેન્કમાં બ્લાસ્ટ થયા બાદ આગ લાગી હોવાનું સામે આવ્યું। જોરદાર ધડાકા બાદ કામદારોમાં ભાગદોડ મચી ગઈ હતી। તરફ સુરતના ઉન ગામમાં કાપડના ગોડાઉનમાં લાગી હતી આગ। કાપડના ગોડાઉનમાં આગ લાગતા અફરાતફરી મચી ગઈ। આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા નાસભાગ થઈ ગઈ। આગ પર કાબૂ મેળવવા ફાયર વિભાગની જહેમત જોવા મળી રહી છે। બોટાદમાં કરા સાથે પડેલા ધોધમાર કમોસમી વરસાદથી ભારે નુકસાન થતા સર્વેની કામગીરી શરૂ કરવામાં આવી। સરકારના નિર્દેશ બાદ ખેતીવાડી વિભાગ એક્શન મોડમાં આવ્યું છે। ખેતીવાડી વેલકમ બેક। વાત કરીએ આગળ મહત્વપૂર્ણ સમાચાર, તો ફરી ખેડૂત ઉપર આવી રહી છે આફત। આજનો દિવસ રાજ્યમાં માવઠાની આશંકા, તો સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે। હવામાન વિભાગે કરી છે માવઠાની આગાહી। મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં માવઠાની સંભાવના સેવાઈ રહી છે। દાહોદ, નર્મદા, છોટાઉદેપુર, નવસારી, તાપી તથા ડાંગમાં માવઠું થઈ શકે, તો આગામી 3-4 દિવસમાં 2-3 ડિગ્રી તાપમાન ઊંચું આવશે। दिन में पूरे गुजरात में मोस्टली ड्राई वेदर रहने का संभावना है, लेकिन एक आध जगह में लाइट रेन, बहुत हल्का रेन हो सकता है, जैसे दाहोद, छोटाउदेपुर, नर्मदा, इवन डांग बलसाड में भी लाइट रेन, इससे ज़्यादा होने का कोई संभावना है। लाइट रेन आज और कल हो सकता है, मोस्टली क्लाउडी वेदर रहेगा, लेकिन लाइट रेन का भी चांसेस है। તો આંગે વધુ અપડેટ્સ મેળવે વિભુ પાસેથી જોડાઈ ગયા છે વિભુ અમારી સાથે। તો અત્યારે હાલ જે રીતે વાત કરવામાં આવી રહી છે વિભુ, માવઠાને લઈને 2 દિવસ પહેલા જ જે રીતે માવઠું પડ્યું હતું ખેડૂતોને, હજુ તો તેમાંથી ખેડૂત ઉભા નથી થયા, અને અત્યારે ફરી માવઠાને લઈને આગાહી વ્યક્ત કરાઈ છે, કેટલા વિસ્તારમાં માવઠું પડી શકે છે અને ક્યાં સુધી ખેડૂતોને હજુ અસર થશે તેને લઈને? દાનવી, શિયાળાની શરૂઆત છે કમોસમી વરસાદથી થઈ, કારણ કે એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થઈ રહ્યું હતું અને આજે પણ એક સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય છે, તેના કારણે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે આગામી 24 કલાક છે ગુજરાતના અલગ અલગ વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ છે તે રહેશે અને કમોસમી વરસાદ થવાની આશંકા વ્યક્ત કરી છે, જેમાં દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને તાપી, વલસાડ, નવસારી સહિતના જે જિલ્લાઓ છે કે ત્યાં સામાન્ય વરસાદની આગાહી છે તે કરવામાં આવી છે। ચોમાસું પાક તૈયાર થઈ ગયો છે, શિયાળું પાકની વાવેતર થઈ રહ્યું છે અને તેવા સંજોગોમાં કમોસમી વરસાદ થઈ રહ્યો છે, જેના કારણે ખેડૂતોને ખૂબ નુકસાન પણ થયું છે અને સાથે જે થંડરસ્ટોર્મ એક્ટિવિટીઝ થઈ હતી 2 દિવસ પહેલાં, તેના કારણે જે લો લેવલ ઉપર પવનો ફૂંકાયા અને ભારે પવન અને કમોસમી જે વરસાદ થયો તેના કારણે મોટું નુકસાન થયું છે। ત્યારે આગામી 24 કલાક છે વાતાવરણ યથાવત રહેશે, ધૂંધળું વાતાવરણ રહેશે, કેટલાક વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ રહેશે અને દક્ષિણ ગુજરાતના 2-3 જિલ્લાઓમાં છે સામાન્ય વરસાદ થવાની શક્યતાઓ છે। ચોક્કસ, તે વિભુ સાથે જ જે રીતે વાત કરી, અત્યારે હાલ ખેડૂતોને તો માવઠું જે છે તે ખૂબ જ અત્યારે અસર કરી રહ્યું છે, પાકોને વધારે નુકસાન થઈ રહ્યું છે અને સાથે જ ડબલ જે ઋતુ છે એના કારણે ક્યાંક લોકોમાં રોગચાળો પણ અત્યારે હાલ વધી રહ્યો છે વિભુ। દાનવી, બિલકુલ, કારણ કે જે રીતે મોસમની અસર છે તે કૃષિ પાક ઉપર જોવા મળી રહી છે, ત્યારે લોકોના સ્વાસ્થ્ય ઉપર પણ અસર છે તે જોવા મળી રહી છે। વહેલી સવારે છે ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે, તેના કારણે ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે, બપોરે ગરમીનો અહેસાસ થાય છે અને સાંજ પડતા જ કમોસમી વરસાદ થઈ રહ્યો છે। આ ટ્રિપલ ઋતુનો અહેસાસ લોકો કરી રહ્યા છે, તેની અસર સ્વાસ્થ્ય ઉપર જોવા મળી રહી છે, શરદી, ખાંસી, તાવના કેસમાં પણ વધારો થઈ રહ્યો છે, ત્યારે લોકોએ વિશેષ કાળજી રાખવી જોઈએ। જી, ચોક્કસ, વિભુ જોડાઈ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર। તો આ સાથે હાલ બુલેટિનમાં બસ આટલું, મને રજા આપશો, નમસ્કાર।